હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ ટેમ્બોસ કિચન. આજે હું તમારી સાથે ગુજરાતી ટ્રેડિશનલ સ્વીટની રેસીપી લઈને આવી છું અને એ છે દૂધપાક. દૂધપાક અત્યારે શ્રાદ્ધમાં ખૂબ જ બનાવવામાં આવે છે અને અવારનવાર ક્યારેક મહેમાન આવ્યા હોય ત્યારે દૂધપાક બનાવો તો ખૂબ જ ટેસ્ટી પણ લાગે છે. આ દૂધપાકને મોટે ભાગે શાક અને પૂરી સાથે સર્વ કરવામાં આવે છે અને બહુ ટેસ્ટી પણ લાગે છે. તો ચાલો જોઈ લઈએ કેવી રીતે બનાવીશું એકદમ પરફેક્ટ રીતથી દૂધપાક. તો દૂધપાક બનાવવા માટે આપણે સૌથી પહેલાં બાસમતી ચોખા લેવાના છે. તો મેં અહીંયા 1.5 ટેબલસ્પૂન જેટલા બાસમતી ચોખા લીધા છે. આપણે બાસમતી જ લેવાના, જેનાથી એનો ટેસ્ટ દૂધપાકમાં બહુ જ સરસ આવશે. તો હું આ ચોખાને 2 વાર ધોઈને અને પછી આને 10 મિનિટ માટે આપણે પલાળીને સાઈડમાં મૂકી દઈશું. તો દૂધપાક બનાવવા માટે મેં અહીંયા એક સ્ટીલની તપેલી લઈ લીધી છે. આપણે ગેસ ઓન કરી લઈશું અને ગેસને આપણે એકદમ સ્લો રાખવાનો છે. હવે આપણે એમાં 1/2 ટીસ્પૂન જેટલું ઘી એમાંથી ઉમેરીશું. ઘી ઉમેરવાથી આપણે જ્યારે દૂધપાક બનાવીશું ત્યારે એ તળિયે ચોંટશે નહીં અને બેસશે નહીં, એટલે ઘી આપણે થોડું જ ઉમેરવાનું છે, બહુ વધારે ઉમેરવાનું નથી. તો મેં અહીંયા 1/2 ટીસ્પૂન જેટલું ઘી લીધું છે. હવે આપણે એમાં દૂધ ઉમેરીશું. તો મેં અહીંયા 1.5 લીટર દૂધ લીધું છે અને આપણે દૂધ ફૂલ ફેટ લેવાનું છે, એટલે કે મલાઈ કાઢેલું દૂધ નથી લેવાનું. તમારે ઘરે કોઈ પણ જે દૂધ આવતું હોય, થેલીનું કે દૂધવાળાનું, તમે કોઈ પણ દૂધ લઈ શકો છો. તો મેં અહીંયા 1.5 લીટર ફૂલ ફેટ દૂધ લીધું છે. હવે દૂધમાં એક હુંફાળો આવે ત્યાં સુધી આપણે એને ગરમ કરી લઈશું. તો દૂધમાં એક હુંફાળો આવી ગયો છે, તમે જોઈ શકો છો. હવે દૂધને આપણે 5 થી 7 મિનિટ માટે થોડું ઉકાળી લઈશું. તો દૂધ અહીંયા થોડું ઉકળી ગયું છે. તો હવે આપણે એમાં ચોખા ઉમેરી લઈશું. તો આ ચોખામાંથી મેં પાણી કાઢી દીધું છે અને આપણે બધા ચોખા આમાં ઉમેરી લઈશું. ચોખાને દૂધ ઉકળતું હોય ત્યારે જ ઉમેરી દેવાના, જેથી એ એકદમ સરસ રીતે ચડી જાય. તો આપણે ચોખાને ઉમેરીને બરાબર મિક્સ કરી લઈશું અને ચોખા સરસ ચડી જાય એટલે કે પાકી જાય ત્યાં સુધી આપણે દૂધને ઉકાળવાનું છે. હવે મેં અહીંયા એક વાટકીમાં કેસર લઈ લીધું છે. તો મેં કેસરના થોડા તાતણા લઈ લીધા છે. આપણે એમાં થોડું ગરમ દૂધ ઉમેરી દઈશું. ગરમ દૂધ ઉમેરીને આ કેસરને આપણે સાઈડમાં મૂકી દઈશું, જેથી એનો કલર એકદમ સરસ આવે. આ એકદમ ઓપ્શનલ છે, જો તમને કેસર ન નાખવું હોય તો સ્કીપ પણ કરવાનું. તો હવે આપણે બરાબર એકવાર વચ્ચે વચ્ચે આપણે આવી રીતે દૂધને મિક્સ કરતા જઈશું. હવે દૂધ થોડું ઉકળી જાય પછી આપણે ચારોળી એડ કરવાની છે. ચારોળીને આપણે સૌથી પહેલાં ઉમેરી દઈશું. ચોખાની સાથે જ આપણે ચારોળીને ઉમેરી લેવાની છે, જેથી ચારોળી પણ ચોખાની સાથે એકદમ સરસ સોફ્ટ થઈ જાય અને ચડી જાય. જો તમારે પાછળથી એને એડ કરવી હોય તો પણ કરી શકો છો, કાં તો પછી એને થોડીવાર પાણીમાં પલાળીને અને પાછળથી તમારે એડ કરવું હોય તો પણ કરી શકો છો. હું અત્યારે આની ચોખાની સાથે ચારોળીને ઉમેરી દઈશ. તો મેં અહીંયા લગભગ 1.5 ટેબલસ્પૂન જેટલી ચારોળી લીધી છે, એ આપણે આમાં ઉમેરી દઈશું અને થોડીવાર દૂધને ઉકળવા દઈશું અને વચ્ચે વચ્ચે આ રીતે આપણે હલાવતા જઈશું. તો દૂધ ઘણું બધું ઉકળી ગયું છે. હવે આપણે ચોખાને ચેક કરી લેવાના છે કે એ ચડી ગયા છે કે નહીં. તો આપણે આવી રીતે થોડા ચોખા લઈને 2 આંગળી વચ્ચે દબાવીને જોઈ લેવાના. તો હું આવી રીતે ચોખાનો એક દાણો લઈ લઈશ અને આંગળીથી આપણે આવી રીતે દબાવીને જોઈ લેવાના. તો આપણા ચોખા એકદમ સરસ ચડી ગયા છે. હવે આપણે એમાં ખાંડ ઉમેરીશું. તો મેં અહીંયા લગભગ 1/3 કપ જેટલી ખાંડ લીધી છે. કાં તો પછી તમારે સ્વાદ પ્રમાણે નાખવાની. જો તમને વધારે ગળ્યો કે ઓછો ગળ્યો પસંદ હોય તો તમારે એ રીતે ખાંડ ઉમેરવાની. ખાંડની જગ્યાએ તમે આખી સાકર પણ ઉમેરી શકો છો. હવે જે આપણે કેસર પલાળેલું જે દૂધ સાઈડમાં રાખેલું હતું એ આપણે આમાં ઉમેરી દઈશું અને બધું આપણે બરાબર મિક્સ કરી લેવાનું છે. હવે દૂધને આપણે ખાંડ ઓગળે ત્યાં સુધી એકદમ સરસ રીતે ઉકાળી લેવાનું છે. હવે આપણે એમાં ડ્રાયફ્રૂટ એડ કરીશું. તો મેં અત્યારે ડ્રાયફ્રૂટમાં કાજુ અને બદામ લીધા છે. તમને ગમતા ડ્રાયફ્રૂટ્સ તમે આમાં એડ કરી શકો છો. કાજુ બદામ અને પિસ્તા પણ તમે ઉમેરી શકો છો. હવે આપણે બરાબર મિક્સ કરી લઈશું અને દૂધને થોડીવાર આપણે ઉકળવા દેવાનું છે. તો આપણો દૂધપાક ઘણો ઉકળી ગયો છે અને થોડો જાડો પણ થઈ ગયો છે. હવે આપણે છેલ્લે ઇલાયચી પાવડર અને જાયફળ પાવડર ઉમેરવાનો છે. તો મેં અહીંયા 1/4 ટીસ્પૂન જેટલો ઇલાયચી પાવડર ઉમેર્યો છે. હવે આપણે જાયફળને આ રીતે છીણીને નાખવાનું છે.
જો તમારે આખું નાખવું હોય જાયફળ તો આખું નાખી શકાય છે, પરંતુ હું અત્યારે આવી રીતે છીણીને લઈશ એટલે એનો ટેસ્ટ દૂધપાકમાં બહુ જ સરસ આવશે. તો હું અત્યારે જાયફળને આ રીતે છીણીને લઈ લઈશ. હવે આપણે બધું બરાબર મિક્સ કરી લઈશું અને 2 થી 3 મિનિટ માટે ઉકળવા દઈશું અને આપણો દૂધપાક એકદમ સરસ રીતે તૈયાર થઈ ગયો છે. તમે જોઈ શકો છો એકદમ જાડો લાગે છે. આ દૂધપાક હજુ ઠંડો થશે એટલે આનાથી પણ ઘટ થશે. એટલે જો તમારે દૂધપાકને ગરમ ગરમ સર્વ કરવું હોય તો તમારે થોડીવાર વધારે ઉકાળવાનો, અને જો એને થોડો ઠંડો સર્વ કરવો હોય તો આ ટાઈમે તમારે ગેસ ઓફ કરી લેવાનો. તો દૂધપાક આપણો બનીને તૈયાર થઈ ગયો છે. હવે આપણે એને સર્વ કરી લઈશું. તો આપણો એકદમ ઘટ અને મલાઈદાર એવો મસ્ત દૂધપાક આપણો તૈયાર થઈ ગયો છે. આ દૂધપાકની રેસીપી તમે ઘરે જરૂરથી ટ્રાય કરજો અને આ રેસીપી તમને કેવી લાગી એ કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો રેસીપી પસંદ આવી હોય તો પ્લીઝ લાઇક અને શેર જરૂરથી કરજો, અને આવી જ નવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલા બેલ આઇકન પર ક્લિક કરી દેજો, જેથી તમને મારી દરેક રેસીપી વિશેની નોટિફિકેશન સૌથી પહેલાં મળે. તો ફરીથી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. થેન્ક યુ ફોર વોચિંગ માય વિડીયો.